મહારાષ્ટ્ર સમાજમાં અતિ મહત્વના ગણાતા કાનબાઈ માતાજીના મહોત્સવની સુરતના ઉધના વિસ્તારમાં આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં સ્થાનિક કોર્પોરેટર સોમનાથભાઈ મરાઠે પણ જોડાયા હતા. હર્ષોલ્લાસ સાથે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા કાનબાઈ માતાજીનું આગમન બાદ કાલે માતાજીનું વિસર્જન કરવામાં આવશે. મહારાષ્ટ્ર સમાજમાં કાનબાઈ મહત્વનો અનેરો મહિમા છે. મહારાષ્ટ્ર સમાજ દ્વારા અતિ મહત્વના ગણાતા કાનબાઈ માતાજીના મહોત્સવની દર વર્ષે સુરતમાં ઉધના વિસ્તારના કૈલાશનગર પાસે વસતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ છે, જેમાં કોરોનાની મહામારી હટી જતા આ વખતે હર્ષોલ્લાસ સાથે મહારાષ્ટ્રીય સમાજ દ્વારા કાનબાઈ માતાજીની આગમન યાત્રા નીકળી હતી. સુરતના અલગ અલગ વિસ્તારોમાં પારંપરિક રીતે કાનબાઈ મહોત્સવ ઉજવાયો હતો. તો કાનબાઈ ઉત્સવમાં માતાજીના આગમન દરમિયાન ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં વોર્ડ નંબર 24ના સ્થાનિક કોર્પોરેટર સોમનાથભાઈ મરાઠે પણ કાનબાઈ માતાજીના આગમન યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા.